Subscribe now and press the bell icon. Never miss an update. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવી રીતે બટેટાનું શાક બનાવી લઈશું. તમે ડેલી એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે બટેટાનું શાક બનાવશો તો મેં આ રીતે ધોઈને બટેટા લઈ લીધા છે. હવે બટેટાની સાઈઝ આ રીતે સહેજ લાંબા લેવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે લંબગોળમાં બટેટા લેવાના છે અને નાની સાઈઝ લેવાની છે. બહુ મોટા બટેટા હશે તો એને ચડવામાં અને આ શાક બનાવવામાં મજા નહીં આવે. તો આ રીતે બટેટાની સાઈઝ લેવાની છે. મેં અહીંયા થોડા એક સરખા બટેટા લઈ લીધા છે. હવે બટેટાને કેવી રીતે કટ કરવા એ હું તમને બતાવી રહી છું. તો જો આ રીતે ધોઈને બટેટા લઈને આ રીતે છરીની ચપ્પાની મદદથી આ રીતે તમે ઉપરના ભાગમાં આ રીતે લાંબા આ રીતે પીસીસ કરી દેવાના છે. મતલબ બટેટામાં ઉપરના ભાગમાં જ કરવાના છે, નીચે નથી કરવાના. તમે જોઈ શકો છો હું કેવી રીતે કટ કરું છું. એક જ સાઈડ કટ કરવાના છે, બીજી સાઈડ કટ નથી કરવાના. નહીંતર આ બટેટું જે છે એ તેલમાં બટેટાનું શાક બનાવશું ત્યારે છૂટું પડી જશે. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ એવી સ્લાઇસ દેખાય એ રીતે ઉપરના એક ભાગમાં આપણે બટેટાને કરી લેવાના છે. તો આ રીતે તમને જો છરીથી ફાવે તો તમે આ રીતે પણ કરી શકો છો. અને હું તમને બીજી પણ રીત બતાવું છું કે આ રીતે કટ કેવી રીતે કરવાય તમારે. તો 2 સ્ટીક લઈ લેવાની છે. ઘરમાં કોઈ પણ પ્રકારની સ્ટીક તમે લઈ શકો છો. તો જો આ રીતે મેં અહીંયા 2 સ્ટીક લીધી છે. 2 સ્ટીક આ રીતે મૂકી દેવાની છે અને એની ઉપર બટેટું મૂકી દેવાનું છે. અને એ પછી આ રીતે આપણે છરીની મદદથી એ જ રીતે એક સાઈડમાં આપણે આ રીતે કટ લગાવી લઈશું. તો જુઓ મેં બંને ટેકનિક તમને બતાવી છે. હવે તમને જો આ રીતે સ્ટીકની મદદથી પણ ફાવે તો તમે આ રીતે કરી શકો છો અને હાથની મદદથી ફાવે તો તમે હાથથી પણ કરી શકો છો. તો જો મેં અહીંયા એ રીતે બધા જ બટેટાની ઉપરથી આ રીતે મેં કટ લગાવી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કટ લાગી ગયા છે. તો હવે આ બટેટામાં આપણે પહેલાં ઉપર બધો મસાલો કરી લઈશું. તેમાં મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. એ પછી અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરવાનો છે. આપણે શાકમાં હળદર એડ નથી કરવાની, આ બટેટામાં જ કરવાની છે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમારે જે રીતે તીખું ખાવું હોય એ રીતે તમે કરી શકો છો. અને બટેટાનું શાક છે એટલે આપણે કસૂરી મેથી આ રીતે મસળીને એડ કરી દેવાની છે. કસૂરી મેથીથી એકદમ સરસ એવો ટેસ્ટ પણ સરસ આવશે. તો જો આ રીતે કસૂરી મેથી એડ કર્યા પછી આપણે 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. 1 ચમચી આ રીતે તેલ એડ થઈ જાય એ પછી બટેટાને આ રીતે હાથની મદદથી બધો જ મસાલાને મિક્સ કરી લેવાનો છે. હાથની મદદથી જ કરવાના છે. જે આપણે અંદર જે બટેટાના જે કાપા કર્યા છે, જે સ્લાઇસ કરી છે એની અંદર મસાલો એકદમ સરસ રીતે અંદર જાય એ રીતે આપણે હાથની મદદથી આ રીતે 1-2 વાર આપણે હલાવી લેવાનું છે. તો જો હવે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મસાલો બટેટાને ઉપર સરસ ભળી ગયો છે. તો હવે એને આપણે 5 થી 10 મિનિટ જેટલું સાઈડમાં રહેવા દઈશું. અને ઉપરથી મેં થોડા એવા સફેદ તલ એડ કરી દીધા છે. તો 1 ચપટી જેટલા તલ પણ એડ કરી દેવાના છે. તો જો આ રીતે આપણે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે કુકરની અંદર આપણે તેલ મૂકી દઈશું. તો કુકરમાં મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું 2 થી અઢી મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. કેમ કે આ શાક જે છે એ તમે ખીચડી સાથે ખાઓ તો પણ તમને મજા આવે. આ શાક આપણે રસાવાળું બનાવવાનું છે એટલે તેલ અહીંયા થોડું વધારે એડ કરવાનું છે. એ પછી અહીંયા મેં રાઈ એડ કરી દીધી છે. તેલ આવી ગયું છે તો રાઈનું પ્રમાણ પણ આ શાકની અંદર થોડું વધારે રાખવાનું છે. રાઈ એડ કર્યા પછી જીરું અને ચપટી એવી હિંગ એડ કરી દીધી છે. અને થોડા એવા ટેસ્ટ અને તીખાશ માટે મેં અહીંયા 1 મરચાંના 4 આ રીતે ટુકડા કરીને એડ કરી દીધા છે. અને 1 નાનું ટામેટું એડ કર્યું છે. ટામેટું મેં એટલા માટે એડ કર્યું છે કે શાકમાં આપણે થોડો ખાટો મીઠો સ્વાદ આવે અને બેલેન્સ આપણું જળવાઈ રહે. એટલા માટે મેં અહીંયા 1 એવું નાનું ટામેટું એડ કર્યું છે. અને બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એ પછી ટામેટાના જેટલી થોડી હળદર એડ કરવાની છે. થોડું એવું ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. અને સારી રીતે આ રીતે મિક્સ કરી દેવાનું છે.
હવે 2 થી 3 મિનિટ જેટલું ટામેટું ચડી જાય એ પછી એની અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. બટેટામાં આપણે થોડુંક એવું જ એડ કરેલું છે એટલે આપણે આમાં એડ કરી દઈશું. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો જો લાલ મરચું એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને 2 મિનિટ સુધી ચડી જાય એટલે આપણે મીઠું પણ એડ કરી દઈશું, જેથી ટામેટાં જે છે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. મીઠું એડ કર્યા પછી થોડી વાર માટે રહેવા દેવાનું છે અને જો ટામેટાં સરસ રીતે ચડી ગયા છે, હવે જે આપણે કોટિંગ કરેલા જે બટેટા છે એ આપણે એડ કરી દઈશું. તો જો આ રીતે બટેટા બધા જ એડ કરી દેવાના છે અને બધું જ સારી રીતે મિક્સ કરવાનું છે. એનો જે આ રીતે મસાલો રહ્યો છે બટેટાનો, આપણે જે હળદર, મરચું ને તલ ને બધું જે એડ કર્યું છે એ પણ આપણે જોડે એડ કરી દઈશું, કેમ કે આપણા તેલનો રસાને આપણે એકદમ સરસ એવો ઘાટો બનાવવાનો છે. તો જો બધું જ સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને ધીમા ગેસે આપણે 2 થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું છે. હવે આ શાકને 2 થી 3 મિનિટ સુધી થોડું થઈ જાય એટલે મેં અહીંયા થોડા એવા ખાંડના દાણા એડ કર્યા છે, કેમ કે આપણે થોડું ટામેટું એડ કર્યું છે એટલા માટે. જો તમારે ટામેટું ના એડ કરવું હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને 1 નાનો કપ જેટલું પાણી એડ કરી દીધું છે, કેમ કે આ શાક આપણે રસાવાળું બનાવીએ છીએ એટલે પાણી થોડું આપણે વધારે એડ કરવાનું છે. અને બટેટા આપણે આખા રાખ્યા છે એટલે ચડી જાય એના માટે પાણી આપણે એડ કરી દીધું છે. અને પાણી એડ કર્યા પછી તમને એક મહત્ત્વની ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવું છું કે આ રીતે કોરા પૌવા એડ કરી દેવાના છે. કોરા પૌવા એડ કરવાથી આપણો જે શાકનો રસો છે એકદમ સરસ એવો લચકેદાર અને ઘાટો એવો બનશે. અને કોરા પૌવા એડ કર્યા પછી આપણે કુકરમાં 3 વિસલ આપણે વગાડી દેવાની છે અને 3 વિસલ થઈ જાય એ પછી આપણું શાક સરસ એવું તૈયાર થઈ જશે. તો જો 3 વિસલ થઈ ગઈ છે, વરાળ કુકરની નીકળી ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા બટેટા પણ ચડી ગયા છે અને એકદમ આપણું શાક રસાવાળું અને જો ઘાટો એવો અને મસ્ત એવો રસો બની ગયો છે. અને જો તમારે પૌવા ના એડ કરવા હોય તો તમે 1 ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ પણ એડ કરી શકો છો. તો બહાર જે લગ્ન પ્રસંગમાં બને એવું શાક તમારું બનીને તૈયાર થઈ જશે. તો જો હવે લાસ્ટમાં આપણે લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને ધાણા એડ કર્યા પછી આપણે સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લઈએ. તો જુઓ આપણું એકદમ કુકરમાં અને નવી રીતે છાલવાળા બટેટાનું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે. તમે લુકમાં પણ જોઈ શકો છો અને ટિફિનમાં કે તમારે એ રીતે ખીચડીમાં શાક આ રીતે તમે બનાવીને ખાઈ શકો છો. તો આપણું શાક સરસ એવું તૈયાર થઈ ગયું છે અને તમે પણ ઘરે આ રીતે બટેટાનું શાક બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો કે આજની મારી રેસીપી કેવી લાગી અને આગળ હું કઈ રેસીપી બનાવું એ પણ મને જરૂર કહેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, બટેટાનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે બનાવશો તો આવું જ એકદમ ચટપટું અને સરસ એવું રસાવાળું શાક બનીને તૈયાર થઈ જશે. તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવજો. જય શ્રી કૃષ્ણ.